हेलो एवरीवन, वेलकम बेक टू ट्राई एंड टेस्ट किचन। आज આપણે બનાવીશું પાલક અને બટેટામાંથી બનતી એકદમ મસ્ત ક્રિસ્પી કરારી એવી રેસીપી જેને વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય। તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન આવશે એ જરૂરથી દબાવજો। તો ચાલો સ્ટાર્ટ કરીએ। રેસીપી બનાવવા માટે અહીંયા મેં એક બંચ પાલક લીધું હતું। પાલકને સારી રીતે વોશ કરી कोरू कर्या बाद एनी दांडलीने आपणे पानथी अलग करी पानने आ रीते रफली चॉप करी लेवाना छे। त्यारबाद अहींया मैं एक मीडियम साइजनुं बटेटुने आ रीते पतलू पतलू स्लाइस में कट कर्युं छे। अहींया आपणे बटेटाने आ रीते पतलू समारवानुं छे जेथी ए जल्दीथी चढ़ी जाय अने बिल्कुल पण काचुं ना रहे। तो आ रीते आपणे पालक अने बटेटाने समारी साइडमां राखशुं। त्यारबाद आपणे एक मिक्सिंग बाउल लई एमां 3 नानी चमची जेटलो बेसन लईशुं અને 1 ચમચી ચોખાનો લોટ ઉમેરીશું। ત્યારબાદ આપણે ચપટી હિંગ ઉમેરવાની છે। 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું। 1/4 ટીસ્પૂન લાલ મરચું ઉમેરીશું। અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું યુઝ કર્યું છે કલર માટે। અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું। સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। આના સિવાય તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય। અને થોડું તીખાસ માટે 1 ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું। સાથે હવે આપણે જે પાલક રફલી ચોપ કરીને રાખી હતી એને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે લોટ સાથે અને મસાલા સાથે મિક્સ કરવાની છે। આપણે બિલકુલ પણ પાણી એડ નથી કરવાનું। પાલકમાં પાણીનો ભાગ હોય જ છે, તો પાણી ઉમેર્યા વગર જ આપણે બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે જે બટેટા કટ કર્યા હતા એ બટેટા ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું। અજમો તમે સ્કીપ કરવો હોય તો કરી શકો છો। બટેટાને પણ પાલક સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। ધ્યાનમાં રાખવાનું, મેં હજુ પણ પાણી એડ નથી કર્યું। જરૂરિયાત લાગે તો જ એડ કરું, તે પણ 1 કાં તો 2 ચમચી। તો તમે જોઈ શકો છો આપણું ટેક્સચર એકદમ પરફેક્ટ છે। જો બાઇન્ડિંગ ના આવતું હોય તો તમે 1 ચમચી બેસન ઉમેરી શકો છો। હવે આપણે ગરમ તેલ 1 નાની ચમચી ઉમેરીશું અને બરોબર મિક્સ કરશું। ગરમ તેલ ઉમેરવાથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે। જો તમે રેસીપીનું નામ ગેસ કરી લીધું હોય તો એ નામ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। સાથે જો તમને રેસીપી ગમી હોય તો 1 લાઇક જરૂરથી કરજો। હવે આપણે અહીંયા તેલને ગેસ ઉપર ગરમ કરવા ઓલરેડી મૂકી દીધું હતું અને તેલ સારું એવું ગરમ છે। હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરવાની છે ને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ રીતે બેટર લઈ એના ભજીયા બનાવીશું। અહીંયા ભજીયાનો કોઈ પર્ટિક્યુલર શેપ નથી, જસ્ટ બેટર હાથમાં લઈ આ રીતે થોડું ફ્લેટ કરવાનું છે અને આપણે ભજીયા ઉમેરતા જઈશું। તમે પણ આ રીતે બનાવી લેજો। ભજીયા સેટ થઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડને ચેન્જ કરશું અને મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું। ભજીયાને તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખજો। જો હાઈ ફ્લેમ ઉપર રાખશો તો ઉપરથી કલર ચેન્જ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। જો તમારે ભજીયાને 2 બેચમાં ફ્રાય કરવા હોય તો 2 વાર પણ ડબલ ફ્રાય કરી શકો છો। તો ફર્સ્ટ ટાઈમ 50% ફ્રાય થાય કાઢી લેવા, ત્યારબાદ ફરીથી એને ક્રિસ્પી ફ્રાય કરી લેવા। તો આપણા ભજીયા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે। તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને વરસાદમાં સ્પેશિયલી જેને ખાવાની મજા પડી જાય એવા પાલક બટેટાના ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર છે। તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।